Hello and welcome to my YouTube channel. This channel is all about commerce. If you are studying commerce, subscribe this channel to get the solved examples daily and don't forget to like. લાસ્ટ વિડીયોમાં આપણે ફ્લેક્સિબલ બજેટ વિશે થોડું જાણ્યા અને સિમ્પલ મેથડના સમ સોલ્વ કર્યા. ટુડે વી વિલ ગો ફોર મેથડ નંબર 2, that is when total amount for one capacity is given. એટલે આપણને એક જ કેપેસિટીની ટોટલ અમાઉન્ટ જ આપેલી હોય ત્યારે આપણે કેમ સમ સોલ્વ કરશું એ જાણીએ. સો લેટ્સ સ્ટાર્ટ વિથ અવર ક્વેશ્ચન નંબર 1. તો મેથડ 2 છે વેન ટોટલ અમાઉન્ટ ફોર વન કેપેસિટીઝ, એક જ કેપેસિટીની ટોટલ અમાઉન્ટ આપેલી હોય. આમાં આગળ તો બધા અલગ અલગ આપેલું હતું, બધાનું સેપરેટ પર યુનિટ આપેલું હતું. આમાં ટોટલ અમાઉન્ટ જ આપેલું છે અને એક જ કેપેસિટીનું આપેલું છે. તો આપણે ત્યારે મેથડ નંબર 2ને યુઝ કરશું. તો કે ધ ફોલોઈંગ આર ધ એન્યુઅલ ફિગર્સ ઓફ વિડીયોકોન કંપની, રાઈટ. પર્ટિક્યુલર્સ, ફિક્સ્ડ એક્સપેન્સીસ આપણને અમાઉન્ટ જે લેક્સમાં આપેલી છે, લાઈક 9.5 ઇન્ટુ 1 લાખ કરો એટલે આપણને આપણી અમાઉન્ટ મળી જશે, રાઈટ. 6.6 ઇન્ટુ 1 લાખ કરવાનું, 7.4 ઇન્ટુ 1 લાખ એટલે આપણને આપણી અમાઉન્ટ મળશે. બી વેરી કેરફુલ વિથ ધીસ થિંગ. 9.9 ન લખી નાખતા, પર યુનિટ નથી, ઉપર કીધું જ છે લેક્સમાં લખવાનું. સો ફિક્સ્ડ એક્સપેન્સીસ આપેલા છે, વેજીસ એન્ડ સેલરીઝ કીધું છે, ઓકે. સેલરી, રેન્ટ, ટેક્સીસ એન્ડ રેટ્સ, ડેપ્રિસિએશન, સન્ડ્રી એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સ એ બધા ફિક્સ છે. નાવ સેમી વેરિયેબલ એક્સપેન્સ, ફિક્સ તો કોઈ બી કેપેસિટી હોય, ફિક્સ્ડ વિલ રિમેન ફિક્સ ફોર એની ઓફ ધ કેપેસિટી. હવે સેમી વેરિયેબલ શું કીધું છે, એટ 50%, એટલે આપણને જે ઇન્ફોર્મેશન આપી છે શેની છે, 50% કેપેસિટીની. તો કંઈક મેન્ટેનન્સ એન્ડ રિપેર, ઇનડાયરેક્ટ લેબર, સેલ્સ ડિપાર્ટમેન્ટ સેલરી, સન્ડ્રી એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સીસ, રાઈટ. આ બધા સેમી વેરિયેબલ છે, કેટલી 50% કેપેસિટી માટેનું. વેરિયેબલ એક્સપેન્સીસ એટ 50% કેપેસિટી, વેરિયેબલ 50% ઉપર. કેટલું મટીરિયલ, લેબર અને અધર એક્સપેન્સ. તો આપણને જે ઇન્ફોર્મેશન આપી છે 50%ની આપેલી છે, રાઈટ. આઈ કેન સે ધેટ. Assume that the fixed expenses remain constant at all the levels of production. Fixed expenses સેમ જ રહેશે કોઈ બી લેવલ ઓફ પ્રોડક્શન હોય એમાં. સેમી વેરિયેબલ એક્સપેન્સીસ remain constant between 45 to 65%. 65 થી 45 વચ્ચે સેમી વેરિયેબલ છે એ હતા એમ જ રહેશે. બટ ઇન્ક્રીઝીસ બાય 10% between 65 and 80%. 65 અને 80% કેપેસિટી એ સેમી વેરિયેબલ એક્સપેન્સીસ 10% થી ઇન્ક્રીઝ થશે. એન્ડ 20% એન્ડ બાય 20% between 80 and 100. એટલે કે 1800 કેપેસિટીની વચ્ચે છે ને ત્યારે સેમી વેરિયેબલ એક્સપેન્સીસ 20% થી ઇન્ક્રીઝ થશે. હવે સેલ્સ આપેલું છે આપણને અમુક લેવલ્સનું. સેલ્સ એટ વેરિયસ લેવલ્સ, 50% કેપેસિટી એ 100 લેક્સ કીધું છે. 100 ઇન્ટુ 1 લાખ કરી નાખવાનું એટલે આપણને આપણી અમાઉન્ટ મળી જાય. 60% કેપેસિટીનું 120 લેક્સ કીધું છે, 75%નું કીધું છે, 80%નું કીધું, 90%નું કીધું છે ને 100%નું કીધું છે. તો કીધું શેના માટે છે, પ્રિપેર ફ્લેક્સિબલ બજેટ ફોર ધ યર એન્ડ ફોરકાસ્ટ પ્રોફિટ એટ 60, 75, 90 એન્ડ 100%. આપણને જ્યારે સેલ્સ કીધું હોય ને એટલે પૂછે કે ન પૂછે, વી હેવ ટુ ડુ પ્રોફિટ, વી હેવ ટુ કેલ્ક્યુલેટ પ્રોફિટ. ટોટલ કોસ્ટને સેલ્સ ઉપરથી પ્રોફિટ મળી જાય, પણ સેલ્સ ન આપ્યું હોય તો આપણે કેલ્ક્યુલેટ કરવાની જરૂર નથી. તો અહીંયા ફિક્સ કોસ્ટ આપણે પ્રિપેર 50નું આપેલું એટલે 50નું તો કરવાનું જ છે. કીધું શેનું છે, 60, 75, 90 અને 100. તો એનો બી કોલમ્સ કરી નાખ્યા. ફિક્સનું સીધું શું કીધું છે, કોઈ બી લેવલે ફિક્સ એક્સપેન્સ સેમ જ રહેશે. તો ફિક્સની ટોટલ અમાઉન્ટ ઓલવેઝ સેમ જ આવે. તો હું બધા લેવલે સેમ લખી નાખીશ. જે છે એ 9.5 કીધી છે મને, તો 9.5 ઇન્ટુ 1 લાખ એટલે 9,50,000. વેજીસ ને સેલરીની બધામાં. રેન્ટ, રેટ્સ એન્ડ ટેક્સીસ 6,60,000 બધામાં સેમ. ડેપ્રિસિએશન 7,40,000 સેમ. એડમિનિસ્ટ્રેટિવ એક્સપેન્સીસ સેમ 6,50,000. તો ટોટલ હવે હું આમાં એ, બી અને સી કરીશ. તો ફિક્સ્ડ કોસ્ટને હું શું આપું છું, એ. સેમી વેરિયેબલનો ટોટલ હશે અને બી નામ આપીશ. ટોટલ એક્સપેન્સીસને સી નામ આપીશ. તો ફિક્સ્ડ કોસ્ટનો ટોટલ છે એ મારો એ છે. સેમી વેરિયેબલ એક્સપેન્સ, તો એમાં મને શું કીધું હતું, તો કે 45 અને 60% છે ત્યાં કોન્સ્ટન્ટ રહે. તો 45 અને 65%ની વચ્ચે શું આવે છે, તો કે 60%. તો કે જે 50 હતું એ જ 60%માં રહેશે મારે. બીજું શું કીધું છે, તો કે ઇન્ક્રીઝીસ બાય 10% બિટવીન 65 and 80%.
તો 65 અને 80% કેટલા આવે છે? તો કે 75 જ આવે છે. તો એમાં ઇન્ક્રીઝ બાય 10% કરવાનું આપણે જે આપ્યું હોય એમાં. અને થર્ડ વસ્તુ શું કીધી છે? તો કે બાય 20% બિટવીન 80 અને 100. 80 અને 100ની વચ્ચે 90 અને 100 આવે છે. તો એમાં મારે ઇન્ક્રીઝ બાય 20% કરવાનું છે. હું અહીંયા યાદ રહે એટલે મેન્શન કરી નાખું છું શું ઇન્ક્રીઝ કરવાનું. તો સેમી વેરિયેબલ 3,50,000, 7,90,000, 3,80,000 એન્ડ 2,80,000. ટોટલ બી 18 lakhs. સેમ વસ્તુ મારે 16%માં કરવાની છે, કેમ કે એમાં મને કીધું છે જેમ છે એમ જ રહેવા દેવાનું છે. પણ અહીંયા 75% ઇન્ક્રીઝ થશે બાય 10%. આગળ જોયું તો 3,50,000ના 10% ઇન્ક્રીઝ કરીએ એટલે 8,55,000. તો સેમ આ બધી અમાઉન્ટમાં 10% ઇન્ક્રીઝ કરીને અહીંયા લખી નાખવાના અને એનો ટોટલ સેમ અહીંયા 20% બંનેમાં ઇન્ક્રીઝ થાય છે, રાઈટ? તો કેના કરશું આપણે? આ અમાઉન્ટના કે આ અમાઉન્ટને નહીં કરી, જેનું ગીવન છે ને એનું કરશું. તો 3,50,000ના 20% એટલે કે 4,20,000 થાય. 7,90,000ના 20% 9,48,000. સો એ લોકોનો ટોટલ બી. વેરિયેબલ એક્સપેન્સ. વેરિયેબલ એક્સપેન્સમાં ઓલવેઝ પર યુનિટ સેમ હોય. આમાં ટોટલ તો સેમ ના હોય, તો કેવી રીતે પર યુનિટ મળશે? તો કે મને આનું આપેલું છે આ 50%નું 21,70,000 આપ્યું છે, રાઈટ? મને તો 21,70,000 ડિવાઈડ બાય 50 કરું. 21,70,000 ડિવાઈડ બાય 50 એટલે મને આન્સર શું આવે? 43,400. શું કર્યું? વેરિયેબલ માટે મેં જે આપેલું છે મને ટોટલ અમાઉન્ટ આપેલી, તો ડિવાઈડ બાય મેં કેપેસિટી કરી 50 એટલે મને પર યુનિટ મળી ગયા 43,400. તો એટલે પર યુનિટ આનું ઓલું. તો 43,400 ઇન્ટુ 60 કરું એટલે મને આ આન્સર મળી જશે 60% કેપેસિટી માટે. 43,400 ઇન્ટુ 75 એટલે 75% કેપેસિટી માટે મને અમાઉન્ટ મળી જાય. સિમિલરલી 43,400 ઇન્ટુ 19, 43,400 ઇન્ટુ 100 એટલે મને મટીરિયલ્સ મળી ગયા. હવે લેબરનું 40,800 કેવી રીતે? તો કે 20,40,000 ડિવાઈડ બાય 50 કરો એટલે 40,800 આવે. 40,800 ઇન્ટુ 60 ઇન્ટુ 75 ઇન્ટુ 19 ઇન્ટુ 100 કરવાનું. ને આમાં સાયન્સ બી આપેલી છે કે ફર્સ્ટ ડિવાઈડ બાય 50 કરવાનું એટલે અમાઉન્ટ મળે પર ઓલાની. તો અને બાકી બધાને ઇન્ટુ કરી નાખવાનું ઓફ ધેર કેપેસિટી વોટ દે આર. અધર એક્સપેન્સીસ સેમ વેમાં આપણે ફાઇન્ડ કરશું. અને આ લોકો વેરિયેબલ એક્સપેન્સનો ટોટલ સી. હવે ટોટલ કોસ્ટ કેવી રીતે મળે? એ પ્લસ બી પ્લસ સી મારી ટોટલ કોસ્ટ. તો એ પ્લસ બી પ્લસ સી મારી ટોટલ કોસ્ટ. બધાની એવી રીતે ગોતી નાખીશ. સેલ્સમાં મને શું આપેલું છે? તો કે મને અહીંયા આપેલું જ છે સેલ્સ એટ વેરિયસ લેવલ. તો ઇન્ટુ 1 લાખ કરી નાખો એટલે મને બધાનું સેલ્સ મળી જાય. સેલ્સ મળે તો મને ટોટલ કોસ્ટ છે ને સેલ્સ છે તો પ્રોફિટ ગોતવામાં કોઈ પણ પ્રોબ્લેમ ન થાય. તો આવી રીતે મને પ્રોફિટ મળી જશે, રાઈટ? લેટ્સ મૂવ ટુ ધ નેક્સ્ટ સમ. આ મેથડનો સેકન્ડ એન્ડ લાસ્ટ સમ છે. ફોલોઈંગ ફિગર્સ ઓફ વત્સલ લિમિટેડ આર અવેલેબલ ફોર ધ યર એન્ડિંગ ઓન 31/3/12. 31/3/12 માટેનું આપણને આપેલું છે. ફિક્સ્ડ એક્સપેન્સીસ આપેલા છે, રેન્ટ રેટ્સ, depreciation, administrative expenses, other fixed expense. Semi-variable expense at 50% production capacity. Indirect material, labor, maintenance and repair, selling and distribution expense. Variable expense at 50% production capacity. આપેલું છે direct labor, direct material, direct expenses and packaging charges. Additional information છે, બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, સ્ટેપ બાય સ્ટેપ કરવાનું. Fixed expenses will remain fixed up to 100% level. 100% સુધી fixed expense as it is રહેશે. There will be an increase in fixed expense by 30%. પછી શું થશે? 30% થી ફિક્સ્ડ એક્સપેન્સ ઇન્ક્રીઝ થશે. કેટલી કેપેસિટી પછી? 100% પછી. ઓકે. At 50% production capacity, 8,000 units are manufactured. આપણને 50%નું આપેલો છે ડેટા. ત્યારે કેટલી યુનિટ્સ મેન્યુફેક્ચર કરીએ છીએ? 50% એ 8,000 યુનિટ્સ. તો 100% એ 16,000 કરતા આવીશું. સેમી વેરિયેબલ એક્સપેન્સીસ રિમેન કોન્સ્ટન્ટ બિટવીન 40 to 60% પ્રોડક્શન. ઓકે, 40 to 60 વચ્ચે સેમી વેરિયેબલ સેમ રહે છે. It increases by 10% if production capacity is between 60 and 80. 60 અને 80%ની કેપેસિટી વચ્ચે હોય તો 10%થી ઇન્ક્રીઝ થાય છે.
and increases by 20% if production capacity is 80 and 100. 80 ને 100ની વચ્ચે હોય કેપેસિટી ત્યારે 20% ઇન્ક્રીઝ થશે સેમી વેરિયેબલ. ઓકે, અને ઇન્ક્રીઝિસ બાય 25 અગર 100થી વધશે તો શું થશે? 25%થી ઇન્ક્રીઝ થશે. વેરિયેબલ એક્સપેન્સીસ વેરી એઝ અંડર. વેરિયેબલ એક્સપેન્સીસ અલગ રીતે વેરી થશે. અપ ટુ 80% ડાયરેક્ટ મટીરિયલ પર યુનિટ વિલ રિમેઇન કોન્સ્ટન્ટ. 80% સુધી એઝ ઇટ ઇઝ જ રહેશે, કંઈ ચેન્જ નહીં થાય. બટ પ્રોડક્શન એ 80%થી વધશે તો એ 10%થી ડિક્રીઝ થશે પર યુનિટ. હવે શું કીધું? અપ ટુ 80% ડાયરેક્ટ લેબરનું કીધું, પહેલાં ડાયરેક્ટ મટીરિયલનું કીધું, હવે ડાયરેક્ટ લેબર કે પર યુનિટ છે 80% સુધી એ અનચેન્જ છે, એઝ ઇટ ઇઝ જ રહેશે. બટ પછી ડિક્રીઝ થશે 5%થી અગર પ્રોડક્શન છે એ 80%થી વધ્યું તો. અધર વેરિયેબલ એક્સપેન્સીસ વિલ રિમેન અનચેન્જ પર યુનિટ. ઓકે, પર યુનિટનું અનચેન્જ એઝ ઇટ ઇઝ જ રહેશે. બીજા બધા જે વેરિયેબલ એક્સપેન્સીસ છે, ડાયરેક્ટ એક્સપેન્સ છે અથવા તો પેકેજિંગ ચાર્જીસ છે. હવે ફ્રોમ ધ પર્ટિક્યુલર્સ પ્રિપેર ફ્લેક્સિબલ બજેટ પ્રિપેર 50, 75, 100 એન્ડ 125. ઓકે, એ ચારનું પ્રિપેર કરવાનું છે. ફાઇન્ડ પ્રોફિટ ઓર લોસ ફોર ઇચ લેવલ. ઇફ સેલિંગ પ્રાઇસ પર યુનિટ ઇઝ કેપ્ટ એટ 200 અપ ટુ 80% સુધી સેલિંગ પ્રાઇસ 200 રૂપીઝ આપ્યા છે, રાઈટ. અને 180 ફોર મોર દેન 80 ઉપર જાય કેપેસિટી એટલે 180. તો 80 ઉપર કેટલા છે? તો કે 100 ને 125, એની નીચે 15, 75. તો ફિક્સ્ડ એક્સપેન્સનું આપણે ચાલુ કરીએ જે ક્વેશ્ચનમાં આપેલા છે એઝ ઇટ ઇઝ. તો 50% આપ્યું તો એનું એઝ ઇટ ઇઝ લખી નાખવાનું. આમાં પર યુનિટ ગોતશું. આગલા સમમાં આપણે પર યુનિટ નહોતું કર્યું, આમાં આ ગોતશું. કેમ કે આપણને કીધું છે કે 50,000 ને 50% એ આપણને 8,000 યુનિટ પ્રોડ્યુસ કરીએ છીએ. તો 100 એ 16,000 થાય, તો 16,000ના 75% એટલે કે 12,000 મળશે યુનિટ્સ. અને 16,000ના 25% ઇન્ક્રીઝ એટલે કે 20,000, રાઈટ. એટલે આમાં પર યુનિટ બી ગોતવાનું રહેશે. તો ફિક્સ્ડ એક્સપેન્સીસ મને એમાં નંબર 1 જ નોટ છે કે અપ ટુ 100 એ ફિક્સ રહેશે, પણ પછી 30%થી ઇન્ક્રીઝ થશે, 100ની ઉપર જશે. તો કે 125માં 100ની ઉપર ગયું કહેવાય, તો એમાં 30% ઇન્ક્રીમેન્ટ આવશે, રાઈટ. તો આમાં છે એઝ ઇટ ઇઝ જ બધામાં લખી નાખવાનું. પર યુનિટ 75,000 ડિવાઈડ બાય 800, 75,000 ડિવાઈડ બાય 12,000, 8,000 છે. અને 75,000 ડિવાઈડ બાય 16,000 આમાં ઇન્ક્રીઝ થશે. શું ઇન્ક્રીઝ થશે? 75,000 પ્લસ 30% એટલે કે 97,500 થશે. બધા જ ફિક્સ એક્સપેન્સ 1 લાખ 1 લાખ 1 લાખ એઝ ઇટ ઇઝ. આમાં 30% ઇન્ક્રીઝ એટલે કે 1,30,000, 1,80,000, 1,80,000, 1,80,000 સેમ. બિયોન્ડ 100%, 30% ઇન્ક્રીઝ 2,34,000 પર યુનિટ. આઈ હોપ તમને હવે ગોતતા આવડી ગયા હશે. ટોટલ ડિવાઈડ બાય યુનિટ્સ એટલે આવી રીતે આપણને એ મળી જશે. બીજું સેમી વેરિયેબલ એક્સપેન્સીસ છે. એના માટે શું કીધું હતું? સેમી વેરિયેબલ એક્સપેન્સ કે 40 થી 60 વચ્ચે કેપેસિટી વચ્ચે કોન્સ્ટન્ટ રહેશે. 40 થી 60માં 50% આવે, રાઈટ. પછી બીજું શું કીધું હતું? તો કે ઇન્ક્રીઝ બાય 10%, 60 થી 80%. 60 થી 80% એટલે કે 75 કેપેસિટી આવે આપણી, રાઈટ. તો 75% એ 10%થી ઇન્ક્રીઝ થશે સેમી વેરિયેબલ. અને ઇન્ક્રીઝ બાય 20% કેટલા? બિટવીન 80 to 100. 80 to 100 હોય ત્યારે 20%થી ઇન્ક્રીઝ થશે. અને 100 ઉપર જાય તો 25%થી ઇન્ક્રીઝ થશે. તો લખી નાખવાનું +10, +20 અને +25 જે રીતનું આપણને ગ્રુપિંગ આપેલું છે. તો આમાં તો એઝ ઇટ ઇઝ જે આપ્યું છે એ જ લખી નાખવાનું, પર યુનિટ ગોતી લેવાનું. હવે સેમી વેરિયેબલમાં આ ફિક્સ ઉપરના જે ટોટલ અમાઉન્ટ છે એના આપણે ઇન્ક્રીઝ કરશું. 1,20,000ના 10% ઇન્ક્રીઝ તો 1,32,000, 1,20,000ના 20% ઇન્ક્રીઝ એટલે 1,44,000, 1,20,000ના 25% ઇન્ક્રીઝ એટલે કે 1,50,000 આવશે. આવી રીતે સેમી વેરિયેબલ ગોતી લેશું આપણે અને બધાનો ટોટલ કરશું આપણે એટલે મને બી મળી જશે, રાઈટ. હવે વેરિયેબલ એક્સપેન્સીસ. વેરિયેબલ એક્સપેન્સીસ માટે મને લેબરનું અલગથી કીધેલું છે, મટીરિયલનું અલગ કીધું છે અને અધર એક્સપેન્સીસનું અલગ કીધું છે. આ બધી વસ્તુ માઇન્ડમાં રાખવાની સોલ્વ કરી ત્યારે. તો પહેલું આપણે ડાયરેક્ટ લેબરથી કરીએ તો લેબર માટે શું છે? 80% માટે ઇટ રિમેન્સ અનચેન્જ, પણ પછી
80 ઉપર જાય એટલે ડિક્રીઝ બાય 5% થાય, એટલે કે 1570 માટે એઝ ઇટ ઇઝ રહેશે. અને એના ઉપર ગયા એટલે આપણું ચેન્જ થશે 5% રિડ્યુસ થશે, એટલે આમાં -5 પણ આમાં પર યુનિટ આવશે, રાઈટ. તો ડાયરેક્ટ લેબર કેટલું છે, 2,40,000 આપેલું છે મને, તો 2,40,000 ડિવાઈડ બાય 8,000 કરું એટલે પર યુનિટ 30 આવ્યું. તો વેરિયેબલ એક્સપેન્સીસમાં મારું પર યુનિટ સેમ હોય એટલે હું આમાં 75માં પર યુનિટ 30 સેમ લખીશ, રાઈટ. હવે જે ડિક્રીઝ થશે એ પર યુનિટ ડિક્રીઝ થશે, ટોટલ અમાઉન્ટ ડિક્રીઝ નહીં થાય. સો 30ના 5% રિડ્યુસ કરો એટલે 28.5 આવ્યું, સેમ 28.5, રાઈટ. એટલે આમાં પર યુનિટ થશે, વેરિયેબલ હોય ત્યારે ઓલવેઝ માઇન્ડમાં રાખવાનું પર યુનિટ ચેન્જીસ. હવે ડાયરેક્ટ મટીરિયલ છે 80% સુધી એઝ ઇટ ઇઝ, પછી ડિક્રીઝ બાય 10% કીધું છે ડાયરેક્ટ મટીરિયલ. તો 4 લાખ છે આપણું ડાયરેક્ટ મટીરિયલ, 4 લાખ ડિવાઈડ બાય 8,000 એટલે મને 50 મળે. તો 75માં 50 એઝ ઇટ ઇઝ રહેશે સેમ. અને ડિક્રીઝ બાય 10% થાય એટલે 50ના 10% 45, રાઈટ. અને ટોટલ ગોતતા આવડે 45 × 16,000, 45 × 20,000 એટલે ટોટલ યુનિટ મળી જાય. હવે ડાયરેક્ટ એક્સપેન્સીસ શું કીધું છે એમાં, એ બધા અનચેન્જ જ રહેશે, એટલે મને ડાયરેક્ટ એક્સપેન્સીસ 1,20,000 આપ્યા છે તો એનું પર યુનિટ 15 મળશે, ડિવાઈડ બાય 8,000 કરું એટલે તો બધામાં 15 સેમ જ રહેશે. આમાં પર યુનિટ સેમ આવશે, એ ભૂલવાનું નહીં. ફિક્સમાં ટોટલ અમાઉન્ટ સેમ આવે. અને સેમી વેરિયેબલમાં કંઈ ઇન્ક્રીઝ ડિક્રીઝ કરવાનું હોય, યુનિટને ટોટલ આપ્યું તો આપણે ટોટલ ઉપર કરશું, યુનિટ ઉપર નહીં કરીએ. હવે A + B + C કરીએ એટલે ટોટલ અમાઉન્ટ મળી જશે. સેલ્સનું શું કીધું છે મને, તો કે 200 એઝ ઇટ ઇઝ રહેશે. અને 80થી વધશે મારું, અહીંયા કીધું છે 80થી વધશે મારું. ઓકે, તો એ કેટલું થઈ જશે, 180 થઈ જશે. ઇફ ઇટ એક્સીઝ મોર દેન 80%, તો 100 અને 125% એ 180 થઈ જશે. અને એના ડિફરન્સથી વી કેન ફાઇન્ડ આઉટ પ્રોફિટ. ઓકે, આઈ હોપ તમને આ એક્ઝામ્પલ સમજાઈ ગયા હશે. કોઈ ડાઉટ હોય તો તમે કમેન્ટમાં પૂછી શકો છો. આમ જ આગળ શીખવા માટે આ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ સો મચ.